તો ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 6. પ્રશ્ન 6 છે એ પ્રશ્ન 5 જેવો છે. પ્રશ્ન 5 માં 3 નું કીધું હતું કે 3 વડે નિશેષ કેવી રીતે ભાગી શકાય. સંખ્યામાં ખાલી જગ્યા જે આપી છે એટલે કે અધૂરી સંખ્યા છે એમાં ખૂટતો અંક કયો મૂકવાથી એ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ. અહીંયા એવું જ છે કે 11 વડે કેવી રીતે ભાગી શકાય. તો નાનો અંક કયો મૂકવો અને સૌથી મોટો અંક કયો મૂકવો. જેમ 11 ની આપણે વિભાજ્યતાની જે ચાવી છે એ જો તમને યાદ હોય તો લગભગ આ પ્રશ્ન તમને સરળ થઈ જશે કે સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો, સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને સંખ્યાના જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો, આ બંને સંખ્યાઓનો જે સરવાળો તમને મળે છે એ સરવાળાનો તફાવત એટલે કે બાદબાકી જો 0 કે 11 નો ગુણક હોય તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. જે 11 ની ચાવી છે એ જ આપણી સમજૂતી છે કે એકી સ્થાનના અંકો અને બેકી સ્થાનના અંકો બંનેના અંકોનો સરવાળો જે છે એ સરવાળો એનો તફાવત 0 કે 11 નો ગુણક હોય તો તેને 11 વડે ભાગી શકાય. કેવી રીતે સમજીએ તો સંખ્યામાં જે ખૂટતી સંખ્યા છે ને એને આપણે x ધારી લઈએ એટલે કે ખૂટતા અંકને x ધારીએ તો સંખ્યા કંઈક એવી બને 92x 389. હવે આપણે સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ. સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો. આપણી જમણી બાજુ એકી સ્થાન 9, 3 અને 2 એટલે 9 વત્તા 3 વત્તા 2 એટલે કે 9, 10 ને 11 ને 14 થયા. હવે બેકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ. સંખ્યાના જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો. બેકી સ્થાનમાં આવશે 8, એક x અને 9. 8 x અને 9, 9 ને 8 17 અને x નો સરવાળો તો કે વત્તા x. હવે આ જે સરવાળા મળ્યા એ સરવાળામાં બંને સરવાળાના જો તફાવત છે એ 0 હોય તો 11 વડે ભાગી શકાય. એટલે હવે આપણે આ બંને સંખ્યાનો તફાવત લઈશું. એટલે પહેલી સંખ્યા આપણે એવું લઈએ કે 17 વત્તા x અને બીજી સંખ્યા 14 અને એ તફાવત આપણને 0 મળે છે. હવે અહીંયા આપણે સંખ્યાની બાદબાકી કરી શકાય. ક્રમ થોડો ફેરવી નાખીએ. આ બંનેનો ક્રમ ફેરવતા બાદબાકી કરતા મળશે 3 વત્તા x બરાબર 0. 3 ને સામેની બાજુ મોકલો એટલે x બરાબર -3 મળે. હવે x બરાબર આપણને -3 મળે છે. x બરાબર -3 આપણે ન મૂકી શકીએ કેમ કે જે ઋણ સંખ્યા છે તે શક્ય નથી. માટે આ જે આપણી થિયરી છે એમાં આ સંખ્યા ખૂટતી સંખ્યામાં આપણે x ની જગ્યાએ -3 નથી મૂકી શકતા. એટલે કે આપેલી સંખ્યાનો જે સરવાળો આપણને આપ્યો છે જે અહીંયા આપણને પદ મળે છે એમાં તફાવત 0 કે 11 નથી મળતો, જેથી કરીને આપણે અહીંયા સંખ્યા મૂકી શકતા નથી. તો એ પ્રમાણે તમારે બીજો પ્રશ્ન કરવાનો